જે દેશની પ્રજાના શ્વાસમાં સંતોષ છે, ઉપનિષદની ઊંચાઈ સમૂહ જીવન જીવે છે. વેદ ગ્રંથોથી ઘડાયેલ જીવનશૈલી છે, જીવ માત્રમાં પરમાત્મા છે. તેવા ઉપસ્થિત તમામ લોકોને આ રિયા સખરેલિયાના સશ્રત નમન. લાગણીના જલવડે મર્દન કરું છું, શબ્દોને કાગળ પર ઘસી ચંદન કરું છું. બે ગઝલ બે શાયરીના પુષ્પ ચડાવી માતૃભાષાને પ્રથમ વંદન કરું છું. જે ભાષા થકી કરી મેં મારા શિક્ષણની શરૂઆત, જે ભાષાના રંગે રંગાય હું બાળપણથી, જે ભાષાએ મને સમજાવી શબ્દોની તાકાત, જે ભાષા છે સ્નેહ સંબંધોની મીઠાશ. ગર્વ છે મને કે હું અને મારી ભાષા બંને છે ગુજરાતી. મીઠી મધ જેવી ને વટમાં ક્ષત્રિય જેવી, સિંહના ડનક જેવી, કવિના કવન જેવી, પિતાના પ્રેમ જેવી ને માતાની મમતા જેવી, મહાદેવની મહાનતા જેવી ને ગંગાની પવિત્રતા જેવી, દોસ્તીના વાયદા જેવી, વહાલી જન્મભૂમિ જેવી છે મારી માતૃભાષા એવી અનોખી. અંગ્રેજી ભાષામાં એ ફોર એપલથી શરૂ કરીને ઝેડ ફોર ઝેબ્રા પર પૂરી થાય, એટલે કે છેલ્લે જાનવર બનાવીને જ મૂકે. જ્યારે મારી ભાષામાં અજ્ઞાનીમાંથી જ્ઞાની બનાવે. માતૃભાષા એટલે માતાની ભાષા, માતૃભાષા એટલે સ્નેહની ભાષા, માતૃભાષા એટલે સ્વપ્ન જોવાની ભાષા. ડગલે ને પગલે પાણીના ઘૂંટડે અન્નને બટકે સંતાનોને શીખવાતી ભાષા એટલે માતૃભાષા. નરસિંહ મીરાના પદોમાં સ્વયં શ્રી કૃષ્ણને રંગતી, જીજાબાઈના મુખેથી સ્વાભિમાનના બીજ રોપતી, ગંગા સતીના ભજનોમાં જીવન રીત પછાવતી, કવિ નર્મદની કલમે એનો ચેતના પ્રસરાવતી, અશોક સર ને મનીષ સરની કટાક્ષવાની દિલમાં ઉતારે એ ભાષા એટલે ગુજરાતી. માયાભાઈને હાસ્ય કલાકાર બનાવતી ભાષા એટલે ગુજરાતી. ઉચ્ચ નીચમાં નથી માનતી અમારી ભાષા, એટલે તો અમારે ત્યાં કેપિટલ્સ કે સ્મોલ લેટર્સ નથી હોતા. હિન્દી મારી માસી છે તો ગુજરાતી માત છે, દુર્દશા એની જોઈ મને લાગે આ ઘાત છે. માતૃભાષા દિવસે એને યાદ કરાય છે, બાકીના દિવસોમાં બોલીને ભૂલાય છે. શિક્ષણ સંસ્થામાં એની મજાક થાય છે, હવે ગુજરાતી બોલનારાઓ એનાથી દૂર જાય છે. દાદાનું કીધેલું એક વાક્ય યાદ આવી જાય કે પારકાને સાચવવામાં પોતાના ક્યાં સચવાય છે. હકતી થઈ શકતી વાતમાં હવે પ્લીઝ આવી ગયું છે, અને આ શું સાચે સંબંધોમાં પણ સોરી હોય છે. ખબર જ નથી પડતી કે ફરજમાં થેન્ક્સ ક્યાંથી. અને આ શું આ નાનાને પણ કહેવાનું યુ અને મોટા માટે પણ યુ, તો શું મોટાઈ છે આ ભાષાની. અરે આના કરતાં તો સારી માતૃભાષા મારી, જ્યાં નાના અને મોટા વચ્ચેનો ભેદ તો પરખાય છે, હૃદયથી આવકાર અપાય છે, અને ભાષા સાંભળતા હૃદય મોજમાં આવી જાય છે. જ્યાં જતી વખતે બાય નહીં પરંતુ આવજોનો આવકાર અપાય છે. ગુસ્સામાં પણ તમારું ભલું થાય એમ કહીને સામેવાળાનું ભલું ઈચ્છે છે. હા છે ગર્વ મને ગુજરાતી હોવાનો, હા છે ગર્વ મને ગુજરાતી હોવાનો. જ્યાં થાય શરૂઆત મીઠા આવકારથી, આવે જો અતિથિ તો જાને વર્ષોની ઓળખાણ. પ્રેમ મિશ્રિત કટોરા સાથે થાય સ્વાગત દિલથી. જ્યાં હોય કવિ નર્મદની જીવંતા ભરી કવિતા, જ્યાં હોય કવિ કલાપીની ઉર્મી ભરી કવિતા, જ્યાં હોય કનૈયાલાલ મુનશી કે પછી ઉમાશંકર જોશી, જ્યાં હોય નરસૈયો કે પછી અઘા ભગત, કોની વાત કરું ને કોની ન કરું, છે ગૌરવશાળી મારું ગુજરાતી સાહિત્ય. માતા છે એ ગુજરાતની ધરતી વતનની એ માટી છે, માતા છે એ ગુજરાતની ધરતી વતનની એ માટી છે, એ માટીમાં ઘર છે મારું, ભાષા મારી ગુજરાતી છે, ભાષા મારી ગુજરાતી છે. આભાર.